હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું કચ્છનું ફેમસ સ્ટ્રીટ ફૂડ કચ્છી કડક, જે સ્વાદમાં દાબેલીને મળતું આવતું એક સ્નેક છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે। એ સ્વાદમાં ખાટું, મીઠું, તીખું અને ચટપટું હોય છે। જો તમે પહેલેથી જ થોડી પ્રિપરેશન કરીને રાખશો તો એને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે। તો ચલો કચ્છી કડક બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ। કચ્છી કડક બનાવવા માટે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને એને છોલીને એને મેશ કરી લીધા છે। તો આ 2 મીડિયમ સાઇઝના બટાકાનો માવો છે। આ મેં ખજૂર અને આમલીની ચટણી લીધી છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। આ મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાને મિક્સરમાં પીસીને પ્યુરી બનાવી લીધી છે। ઝીણી બેસન સેવ લીધી છે મેં, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। 4 પીસ મેં ટોસ્ટ બિસ્કિટના લીધા છે, જે પાર્લે રસ્ક આવે છે મેં એ જ લીધું છે। એક મીડિયમ સાઇઝના કાંદાને મેં ઝીણો સમારી લીધો છે। સૂકા કોપરાનું મેં છીણ લીધું છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। ગ્રીન ચટણી લીધી છે મેં, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। ટોમેટો કેચઅપ લીધો છે મેં 2 મોટી ચમચી જેટલો, એનાથી કચ્છી કડકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। આ ઓપ્શનલ છે, જો તમે ચાહો તો એને સ્કીપ પણ કરી શકો છો। આ મેં લસણની ચટણી લીધી છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। મસાલા સિંગ લીધી છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। આ મેં 1 મોટી ચમચી જેટલી મસાલા સિંગ લીધી છે બટાકાના માવામાં નાખવા માટે। 1 ચમચી જેટલું મેં તીખું લાલ મરચું લીધું છે। મીઠું લીધું છે સ્વાદ મુજબ। આ મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે 1 મોટી ચમચી જેટલું કલર માટે। આ મેં લીલા ધાણા લીધા છે ઝીણા સમારેલા 2 મોટી ચમચી જેટલા। આ મેં કચ્છી દાબેલીનો મસાલો લીધો છે 5 મોટી ચમચી જેટલો। દાબેલીનો મસાલો મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે, તો એને આપણે થોડોક વધારે જ યુઝ કરવાનો છે કે જેથી આપણા કડકનો ટેસ્ટ સારો આવે। આ મેં એક નાની સાઇઝના બટાકાને બાફીને એને ચોપ કરી લીધું છે। આ મેં 2 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લીધું છે બટાકાના માવામાં નાખવા માટે। આ મેં 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે। તો હવે આપણે કચ્છી કડક બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે તેલ નાખશું। જેવું તેલ સહેજ ગરમ થાય એમાં આપણે દાબેલીનો મસાલો નાખી દઈશું। તીખું લાલ મરચું નાખશું। કાશ્મીરી લાલ મરચું નાખશું। અને હવે આપણે બધું જ ફટાફટ મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, જેથી મસાલા બળી ના જાય। જો તમે મસાલાને આ રીતે પહેલેથી જ તેલમાં સાંતળીને લેશો તો મસાલાની કાચી ફ્લેવર નહીં આવે, કારણ કે દાબેલીનો મસાલો આપણે અહીંયા વધારે ક્વોન્ટિટીમાં યુઝ કર્યો છે। તો 30 સેકન્ડ મસાલા સતળાય પછી આપણે એમાં ટામેટાની પ્યુરી નાખવાની છે। અને હવે ટામેટાની પ્યુરી નાખીને આપણે તરત જ એમાં મીઠું નાખી દઈશું। મીઠું નાખવાથી ટામેટાની પ્યુરી જે છે એ જલ્દી ચડી જાય છે। તો હવે આ ટામેટાની પ્યુરીને આપણે ધીમા તાપે 5 મિનિટ માટે કૂક થવા દઈએ। મેં ટામેટાની પ્યુરીને 5 મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરી છે। તો હવે આપણે એમાં જે ટોમેટો કેચઅપ હતો એ નાખી દઈશું। આ ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવશે, તો તમે આને ચોક્કસ નાખો। હવે આપણે એમાં ખજૂર આમલીની ચટણી નાખશું। હું અહીંયા 2 મોટી ચમચી જેટલી ચટણી નાખું છું। જો તમારે વધારે નાખવી હોય 5, 6, 7 જેટલી ચમચી એટલી તમે નાખી શકો છો। જે લસણની ચટણી લીધી હતી એમાંથી આપણે 1 ચમચી જેટલી લસણની ચટણી નાખશું। હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે એમાં 1/4 કપ જેટલું આપણે પાણી નાખશું અને આને મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીને 2 થી 3 મિનિટ માટે કૂક થવા દેવાનું છે। મેં 3 મિનિટ માટે આને કૂક કર્યું છે। તો હવે આપણે એમાં બાફેલા બટાકાનો માવો નાખી દઈશું। જે બાફીને ઝીણા સમારેલા બટાકા હતા એ પણ આપણે આમાં નાખી દઈશું। હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। આનાથી પહેલાં પણ મેં રાજસ્થાની ભેળ અને બિસ્કિટ ભેળની રેસીપી અપલોડ કરેલી છે, એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો। અને જે આ 3 ચટણી છે એની પણ મેં રેસીપી અપલોડ કરેલી છે, તો એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો હવે તમે જોઈ શકો છો કે આ મિશ્રણ આપણું કેટલું ગાઢું છે। તો હવે આપણે એમાં 1 કપ જેટલું પાણી નાખશું।
તો આ ટોટલ 1 કપ જેટલું પાણી હું નાખું છું. હવે ફરીથી આને સારી રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આને આપણે હવે કૂક થવા દઈશું. ગ્રેવીની જે થિકનેસ છે આપણે થોડીક પતલી રાખવાની છે, એકદમ વધારે ગાઢું નથી નાખવાનું. તો હવે આને કૂક થવા દઈએ. આ મિશ્રણને મેં 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર કૂક કર્યું છે. તો આપણે આ રીતની થોડીક પતલી કન્સિસ્ટન્સી રાખવાની છે, કારણ કે થોડુંક ઠંડુ થાય પછી એ થોડું ગાઢું થશે. તો હવે આપણે એમાં મસાલા સિંગ નાખી દઈશું. સૂકા કોપરાનું છીણ નાખશું. ઝીણા સમારેલા લીલા ધાણા અત્યારે હું થોડાક નાખું છું, થોડાક હું ગાર્નિશમાં યુઝ કરીશ. તો હવે ગેસની ફ્લેમ તરત જ આપણે ઓફ કરી દઈશું અને આ મિશ્રણને આપણે હવે ઠંડુ થવા દેવાનું છે. જો એકદમ ગરમ મિશ્રણ આપણે યુઝ કરીશું તો આપણા જે બિસ્કિટ છે એ હવાઈ જશે અને કચ્છી કડક જ નહીં લાગે. તો આપણો કચ્છી કડકનો મસાલો રેડી થઈ ગયો છે. મેં આને એક બાઉલમાં કાઢીને ઠંડો કરી લીધો છે. તો હવે આપણે જે ટોસ્ટ બિસ્કિટ લીધી હતી એને આ રીતે નાના નાના ટુકડામાં તોડીને નાખવાની છે. તમે ચાહો તો ચીઝ અને બટર બિસ્કિટ પણ આમાં યુઝ કરી શકો છો, એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો હવે આપણે જે બટાકાનો મસાલો બનાવ્યો હતો એ આમાં નાખી દઈશું. હું હમણાં 10 થી 11 ચમચી જેટલું યુઝ કરું છું. તમે બધું જ તમારી પસંદ મુજબ વધારે કે ઓછું નાખી શકો છો અને આપણી જે બધી બિસ્કિટ છે એ કવર થઈ જવી જોઈએ. તો હવે આપણે આની ઉપર 1 મોટી ચમચી જેટલી ગ્રીન ચટણી નાખશું. આ રીતે 1 ચમચી જેટલી લસણની ચટણી નાખશું. થોડાક આપણે ઝીણા સમારેલા કાંદા નાખશું. થોડુંક સૂકા કોપરાનું ખમણ નાખશું. બધી ચીજ આપણે જરૂર મુજબ વધારે કે ઓછી લઈ શકીએ છીએ. હવે આપણે ખજૂર આમલીની ચટણી નાખવાની છે આના ઉપર. ખજૂર આમલીની ચટણી આપણે થોડીક વધારે જ નાખશું જેથી આમાં મીઠો ટેસ્ટ આવે. તો મેં આમાં 3 મોટી ચમચી જેટલી ચટણી નાખી છે. હવે આપણે આની ઉપર ઝીણી સેવ નાખશું. તો હવે ઝીણી સેવ નાખ્યા પછી આપણે ઉપરથી થોડાક ગાર્નિશ માટે ધાણા નાખશું લીલા. થોડીક મસાલા સિંગ નાખશું. આ મસાલા સિંગ પણ હોમમેડ છે, આની પણ રેસીપી હું ચોક્કસ તમારા સાથે શેર કરીશ. તો હવે ફરીથી થોડાક કાંદા આપણે ગાર્નિશ માટે નાખશું. ફરીથી થોડું સૂકા કોપરાનું છીણ નાખશું. તો આપણું કચ્છી કડક રેડી થઈ ગયું છે. તમે આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ અને ક્રન્ચી લાગે છે અને તમારે આને તુરંત બનાવીને તરત જ ખાવાનું છે. આને રહેવા નથી દેવાનું, નહીંતર બિસ્કિટ આપણા સોગી થઈ જશે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.